ચાલો વિદ્યાર્થી મિત્રો થોડું ભણી લઈએ. પ્રિય વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો મિત્ર બારિયા કમલેશ. આજે આપણે ધોરણ 6 ગણિતમાં પ્રકરણ 3 સંખ્યા સાથે રમતમાં સ્વાધ્યાય 3.5 વિશે ભણીએ. દાખલો 1. નીચેનામાંથી કયું વિધાન સાચું છે? એ. જો કોઈ સંખ્યા 3 થી વિભાજ્ય છે તો તે 9 થી વિભાજ્ય હોય છે. જવાબ ખોટું. કારણ કે 9 નો અવયવ 3 છે, પણ 3 નો અવયવ 9 નથી. આથી સંખ્યા 3 વડે વિભાજ્ય હોય તે 9 વડે વિભાજ્ય ન પણ હોય. બી. જો એક સંખ્યા 9 થી વિભાજ્ય છે તો તે 3 થી ચોક્કસ વિભાજ્ય હશે. જવાબ સાચું. કારણ 9 નો અવયવ 3 છે, તેથી જો સંખ્યા 9 થી વિભાજ્ય હોય તો તે 3 થી ચોક્કસ વિભાજ્ય હોય. સી. એક સંખ્યા 18 થી વિભાજ્ય છે તો તે 3 અને 6 બંનેથી વિભાજ્ય હોય. જવાબ સાચું. કારણ 3 અને 6 બંને 18ના અવયવો છે. ડી. જો એક સંખ્યા 9 અને 10 બંનેથી વિભાજ્ય હોય તો તે 90 થી વિભાજ્ય હોઈ શકે. જવાબ સાચું. કારણ 9 અને 10 બંને સહવિભાજ્ય સંખ્યાઓ છે. હવે જો સંખ્યાને બે સહવિભાજ્ય સંખ્યાઓ વડે ભાગી શકાય તો આ સંખ્યાને આ બે સહવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર વડે પણ ભાગી શકાય. ઈ. જો બે સંખ્યા સહઅવિભાજ્ય હોય તો એમાંથી ઓછામાં ઓછી એક સંખ્યા ચોક્કસ અવિભાજ્ય સંખ્યા હશે. જવાબ ખોટું. કારણ બે સંખ્યાઓનો સામાન્ય અવયવ 1 હોય તો તે બે સંખ્યાઓ સહઅવિભાજ્ય સંખ્યા કહેવાય. તેથી એ જરૂરી નથી કે બેમાંથી એક સંખ્યા અવિભાજ્ય જ હોય. જુઓ, 4 અને 9 એ સહઅવિભાજ્ય સંખ્યાઓ છે, છતાં તેમાંની એકેય સંખ્યા અવિભાજ્ય નથી. 4 થી વિભાજ્ય બધી જ સંખ્યાઓ 8 થી પણ ચોક્કસ વિભાજ્ય હોવી જોઈએ. જવાબ 4 થી વિભાજ્ય બધી સંખ્યાઓ 8 થી પણ ચોક્કસ વિભાજ્ય હોવી જોઈએ. જવાબ છે ખોટું. કારણ શું છે કે 8 નો અવયવ 4 છે, તેથી આ સાચું નથી. જુઓ, 28ને 4 વડે ભાગી શકાય છે, પણ 8 વડે ભાગી શકાતા નથી. જી. 8 થી વિભાજ્ય બધી જ સંખ્યાઓ 4 થી વિભાજ્ય હોવી જોઈએ. જવાબ 8 થી વિભાજ્ય બધી સંખ્યાઓ 4 થી વિભાજ્ય હોવી જોઈએ. જવાબ છે કે સાચું. કારણ તો કે 8 નો અવયવ 4 છે, તેથી જે સંખ્યા 8 વડે વિભાજ્ય હોય તે સંખ્યા 4 વડે પણ વિભાજ્ય હોય. જુઓ, 24/8 = 3
અને 24/4 બરાબર 6. જો કોઈ સંખ્યા બે સંખ્યાઓને અલગ અલગ સંપૂર્ણપણે વિભાજિત કરે છે તો તે સંખ્યા તેના સરવાળાને પણ સંપૂર્ણપણે વિભાજિત કરશે. જવાબ સાચું છે. કારણ તો કે જુઓ, 7 વડે 21 અને 7 વડે 35 ભાગી શકાય છે. તેથી 7 વડે આ બે સંખ્યાઓના સરવાળા 21 + 35 બરાબર 56 ભાગી શકાય છે. જો કોઈ સંખ્યા બે સંખ્યાઓના સરવાળાને પૂર્ણ રીતે વિભાજિત કરે છે તો તે બંને સંખ્યાઓને અલગ અલગ રીતે પણ વિભાજિત કરશે. જવાબ ખોટું. કારણ તો કે જુઓ, 10 અને 4ના સરવાળા 14 ને 7 વડે ભાગી શકાય છે, પણ 10 ને કે 4ને 7 વડે ભાગી શકાતા નથી.